ફેન્ટસીના રિપોર્ટ પ્રમાણે ભારતની ટોપ 10 મોસ્ટ બ્યુટીફુલ ઇન્ડિયન વુમન ક્રિકેટરમાં તે નંબર 1 પર આવે છે, જેમને ઇન્સ્ટાગ્રામ પર 4.4 મિલિયન ફોલોવર છે અને ટ્વિટરમાં 694.4 કે ફોલોવર છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી મોટિવેશન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે સ્મૃતિ મંધનાની લાઈફ વિશે 10 ફેક્ટ જોવાના છે. એના પહેલા આપણે એમની પર્સનલ લાઈફ વિશે થોડું જોઈ લઈએ. સ્મૃતિ મંધના છે એ મુંબઈ મહારાષ્ટ્રના રહેવાસી છે. એમનો જન્મ 18 જુલાઈ 1996ના રોજ થયો હતો. એમને કોમર્સમાં ગ્રેજ્યુએશન કરેલું છે. તેમને કોલેજનો અભ્યાસ છે ચિંતામન રાવ કોલેજ બંગાળી મહારાષ્ટ્રથી કરેલો છે. સ્મૃતિજી છે એ ક્રિકેટ રમવામાં તે નાનપણથી જ ખૂબ જ રસ ધરાવતા હતા. એમને પહેલીવાર છે પ્રથમ આનંદકર હેઠળ ક્રિકેટની નવી પદ્ધતિઓ શીખી હતી. અનંત અંબનકર છે એ મહારાષ્ટ્રના જુનિયર સ્ટેટ કોચ છે. સ્મૃતિ મંધના છે એ મારવાડી સમુદાયથી છે. એમના પિતાનું નામ છે એ શ્રીનિવાસ મંધાણા. સ્મૃતિજીના પિતા પણ એક સ્ટેટ ક્રિકેટર રહી ચૂકેલા છે. એમની માતાનું નામ છે એ સ્મિતા મંધના, જે ગૃહિણી છે, અને એમના ભાઈનું નામ છે એ શ્રવણ. તે પણ ક્રિકેટ રમવાનો એમને પણ શોખ છે. તે જિલ્લા કક્ષાના સુધી ક્રિકેટ રમી ચૂક્યા છે. હાલમાં એક ખાનગી બેંક સાંગલીમાં શાખા મેનેજર તરીકે તે નોકરી કરે છે. મંધનાનું ફેક્ટ નંબર 1 જોઈએ તો પહેલી વારે એ વખતે ચર્ચામાં આવ્યા હતા કે જ્યારે ઓક્ટોબર 2013માં વન ડે મેચમાં ડબલ સેન્ચુરી ફટકારી હતી. ત્યારે સ્મૃતિ મંધનાએ તેમની કારકિર્દીની ફ્લાઇટ લીધી હતી. મતલબ કે ત્યારે ચર્ચામાં આવ્યા હતા. અંડર 19 ટીમમાં રમાયેલી મેચ, જેમાં સ્મૃતિએ ફક્ત 150 બોલમાં 224 રન બનાવ્યા હતા. આ મેચ છે એ આપણા ગુજરાતમાં વડોદરાના આલેમ્બિક ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાઈ હતી. સ્મૃતિજીનું ફેક્ટ નંબર 2 જોઈએ તો વર્ષ 2016માં ઇન્ડિયા રેડ ટીમ તરફથી રમ્યા હતા, જેમાં એમને ટ્રિપલ હાફ સેન્ચુરી મારી હતી. અને એમાં છેલ્લી મેચમાં એમને પોતાની ટીમને જીતાડવા માટે એમને 82 બોલમાં 62 રન ફટકાર્યા હતા અને 62 રન ફટકારી એમને ટીમને જીત અપાવી હતી. નંબર 3, સ્મૃતિજીને છે એ ક્રિકેટ રમવાની સાથે સાથે એમને કુકિંગનો પણ શોખ છે. એમને 10 વર્ષની ઉંમરે છે એ કુકિંગ ક્લાસ જોઈન કર્યા હતા. એમનું સપનું હતું કે તે હોટલ મેનેજમેન્ટ કરે અને આજે પણ તેમનું સપનું છે કે તે પોતાની રેસ્ટોરન્ટ ચાલુ કરે. સ્મૃતિજીને છે ક્રિકેટ અને કુકિંગના સિવાય ડ્રાઇવિંગનો પણ બહુ શોખ છે. ફેક્ટ નંબર 4, સ્મૃતિજી છે એમને નાનપણથી જ ક્રિકેટ રમવાનો બહુ શોખ હતો. એમને માત્ર 6 વર્ષની ઉંમરે તેમના પિતા અને એમના ભાઈ સાથે ક્રિકેટની છે મોટી વાતો કરવાની ચાલુ કર્યું હતું અને છોકરાઓ ભેગી પણ ગલી ક્રિકેટ રમતા હતા. નંબર 5, સ્મૃતિજીને છે એમના ભાઈને ક્રિકેટ રમતા જોઈને એમને રસ જાગૃત થયો હતો અને એ પણ એમના ભાઈની નકલ કરતા હતા. એમનો ભાઈ છે એ લેફ્ટ હેન્ડ બેટિંગ કરતો હતો. ફેક્ટ નંબર 6, સ્મૃતિજી છે એ એમની સાથે એક બેટ રાખે છે. જે બેટ એમને અત્યાર સુધી ક્યારેય રમવામાં ઉપયોગ નથી કર્યું. એ બેટ પર છે એ એમના ભાઈએ ગિફ્ટ આપેલું છે, જેમના પર રાહુલ દ્રવિડનો ઓટોગ્રાફ છે. એટલે કે જે બેટ પર છે એ રાહુલ દ્રવિડનો ઓટોગ્રાફ છે. ફેક્ટ નંબર 7, જ્યારે સ્મૃતિજીએ ક્રિકેટ કરિયરની શરૂઆત કરી ત્યારે તેમને લાગતું હતું કે એમની બેટિંગ છે એ મેથ્યુ હેડન જેવી છે, પરંતુ જ્યારે એમના કોચે એમને બતાવ્યું કે એમની બેટિંગ છે એ મેથ્યુ હેડનથી ક્યારેય મેચ નથી થઈ અને એમના જેવી છે જ નહીં બિલકુલ. એમની બેટિંગ છે એ કુમાર સંગકારા જેવી છે. એમને એમના કોચે કહ્યું હતું કે તમારે આઈડલ બદલવો પડશે, કુમાર સંગકારાને રાખવા પડશે. પહેલા એમના આઈડલ હતા એ મેથ્યુ હેડન હતા એટલે. ફેક્ટ નંબર 8, સ્મૃતિજીએ છે એ પહેલી સેન્ચુરી છે એ વર્ષ 2016માં બનાવી હતી. 109 બોલમાં 102 રન માર્યા હતા. એમની આઈસીસી મહિલા ટીમમાં સામેલ થનારી પ્રથમ ભારતીય મહિલા ખેલાડી હતી. ફેક્ટ નંબર 9, ઇન્ડિયન ફેન્ટસીના રિપોર્ટ પ્રમાણે જોઈએ તો ભારતની ટોપ 10 મોસ્ટ બ્યુટીફુલ ઇન્ડિયન વુમન ક્રિકેટરમાં એ નંબર 1 પર આવે છે. સ્મૃતિજી છે એ બ્યુટી અને હેલ્થ રિલેટેડ ઘણી એવી પ્રોડક્ટની બ્રાન્ડ સાથે બ્રાન્ડ એન્ડોર્સમેન્ટ કરે છે. નંબર 10, સ્મૃતિજીના સોશિયલ મીડિયાની વાત કરીએ તો એમને ઇન્સ્ટાગ્રામ પર 214 જેટલી પોસ્ટ કરેલી છે, જે 82 લોકોને ફોલો કરે છે અને એમના ફોલોવર જોઈએ તો 4.4 મિલિયન છે. જે પર સ્પોન્સર્ડ પોસ્ટ છે એ 10 લાખ જેટલા ચાર્જ કરે છે અને જો એમાં વિડીયો પોસ્ટ કરવાનો હોય તો 20 લાખ કરતાં પણ વધારે ચાર્જ કરે છે. જેમના ટ્વિટર પર 694.4 કે ફોલોવર છે. જેમને ટ્વિટરમાં છે 403 જેટલી પોસ્ટ કરેલી છે અને તે 45 જેટલા લોકોને ફોલો કરે છે. જો તમે સ્મૃતિજીની લાઈફ વિશે કમ્પ્લીટ વિડીયો જોવા માંગતા હોય તો નીચે કોમેન્ટ કરજો, હું જરૂર એમના વિશે વિડીયો લાવીશ.
અમારી યુટ્યુબ ચેનલમાં છે એક ક્રિકેટરની કહાની એક પ્લેલિસ્ટ અમે ચાલુ કરી છે, જેમાં અમે ક્રિકેટરોની છે કહાની કમ્પ્લીટ ડિટેલ કહીએ છીએ. તો એ જોજો, જેમાં અમે 13 જેટલા વિડીયો પબ્લિશ કરી ચૂક્યા છીએ અને હજુ પણ અમે એમના વિશે લાવવાના છીએ, મહાન ક્રિકેટરો જેમને આપણા દેશ માટે કામ કરેલું છે. તો એ પ્લેલિસ્ટ જરૂર ચેક કરજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.